સુરતમાં વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં બેસાડી તેઓની નજર ચૂકવી સોનાના ઘરેણા ચોરતી ટોળકીને ઉધના પોલીસે ઝડપી પાડી છે. પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. તેમજ આરોપીઓ પાસેથી 1.59 લાખની કિંમતના અલગ અલગ દાગીના કબજે કર્યા હતા. તેમજ પોલીસ તપાસમાં ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા ત્રણ ગુનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે. સુરતમાં ઉધના પોલીસના સ્ટાફને માહિતી મળી હતી કે રસ્તા પર જતી વૃદ્ધ મહિલાઓને એકલતાનો લાભ લઈને તુમ રિક્ષામાં બેઠ જાઓ, યહાં પર ચોર હે, તુમે આગે ઉતાર દેતા હો, તેવું જણાવીને વૃદ્ધ મહિલાને રિક્ષામાં બેસાડીને બાદમાં તેઓના સોનાના ઘરેણા બેગમાં રાખવાનું જણાવી જે ઘરેણા તેમજ રૂપિયાની ચોરી કરતી ટોળકી એક રિક્ષામાં સોનાના ઘરેણા વેચવા માટે ઉધના ત્રણ રસ્તા તરફ આવનાર છે અને બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી મહિલા સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે અસ્પાક ઉર્ફ ગોલ્ડન, અબ્બાસ શેખ, કરણ રામદાસ બાગુલ અને નરસિંહ ઇકબાલ વઝીર શેખની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી એક સોનાનું મંગળસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની કાનની કર્ણકુલ અને તથા એક સોનાની ચેઇન મળીને કુલ 1.59 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા ત્રણ ગુનાનો ભેદ ઉકેલાઈ ગવા પામ્યો હતો. તેમજ ઝડપાયેલા આરોપી અશફાક ઉર્ફ ગોલ્ડન, અબ્બાસ શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે અગાઉ 6 ગુના નોંધાયો હોવાનું ઉધના પોલીસે જણાવ્યું હતું. હાલ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગેંગનું ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ ગેંગની એમઓ એવી રીતના હતી કે એમાં જે મુખ્ય આરોપી છે, એમાં મુખ્ય આરોપી અશફાક ઉર્ફે ગોલ્ડન અબ્બાસ શેખ એ પોતાની ઓટો રિક્ષામાં જતો અને એની સાથે એના ત્રણ સાગરીતો, જેમાં એકનું નામ નરગીઝ ઇકબાલ વજીર શેખ, કરણ બાગુલ અને મુમતાઝ શેખ, આ ત્રણ એના સાગરીતો હતા. તેઓ રિક્ષામાં બેસી રહેતા અને કોઈ એવી જગ્યા હોય કે જ્યાંથી વૃદ્ધ મહિલા પસાર થતી હોય તો તે વૃદ્ધ મહિલા પાસે જઈ અને તે મહિલાને એવું કહેતા કે આ એરિયા ચોર અને છેતરપિંડીવાળા લોકોનો છે, તો આ એરિયામાંથી તમે સુરક્ષિત બચવું હોય તો તમે અમારી રિક્ષામાં બેસી જાઓ, એમ કરીને રિક્ષામાં બેસાડી દેતા હતા. અને રિક્ષામાં બેસાડ્યા બાદ એમ કહેતા કે ભાઈ આ એરિયામાં સેફ્ટી નથી, એટલે તમારા ઘરેણા સેફલી એક કાપડમાં અથવા રૂમાલમાં મુકાવી દો, એમ કરીને મૂકી દેતા હતા. અને એની સાથેના જે ત્રણ સાગરીતો હતા તેઓ પણ આ જ પ્રકારનું એક નાટક કરતા હતા અને બધા પોતપોતાના ઘરેણા ઉતારી દેતા હતા અને આમ કરી અને એનું છેતરપિંડી કરી અને એને ઘરેણા એ લોકો સેરવી લેતા હતા અને બીજો જ રૂમાલ એમના મહિલાના જે વૃદ્ધ મહિલા હોય એને આપી દેતા હતા. અને એ રીતના એના સાથે એક છેતરપિંડી કરતા હતા, એક કોન્સ્પિરેસી જેવું હતું કે જેવું એક પૂર્વ આયોજિત કાવતરા રૂપે આ પ્રકારની વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતા હતા. પોલીસે આ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ઉધના પોલીસ સ્ટેશનના કુલ 3 ગુનાઓ આ રીતના ડિટેક્ટ કરવામાં આવ્યા છે. આમાંથી જે મુખ્ય આરોપી છે, જે અશફાક શેખ છે, તે અશફાક ઉર્ફે ગોલ્ડન તરીકે પણ ઓળખાય છે અને એણે અગાઉ પણ આ પ્રકારની ઘણા ગુનાઓ કરેલા છે અને આ પ્રકારની એમઓ ધરાવે છે. પોલીસે એનો ગુનાહિત ઇતિહાસ પણ મેળવી લીધો છે અને એની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. અત્યાર સુધી જે માહિતી છે તેમાં મુખ્ય આખું કારનામું કરનાર અશફાક ઉર્ફે ગોલ્ડન જ છે. એ ઉપરાંત જે એના ત્રણ સાગરીતો છે તેઓને તેઓ ખાલી એક પર્ટિક્યુલર એમાઉન્ટ 1000 રૂપિયા 2000 રૂપિયા એવી રીતના અલગ અલગ એમાઉન્ટ ડેઇલી બેઝ ઉપર આપી દેતા હતા અને મુખ્ય કામ જે અશફાકનું જ હતું, તો બધા ઘરેણા અને જે બીજી કિંમત મળતી હતી એમને રોકડ રકમ એ તમામ વસ્તુ એ પોતે જ રાખતો હતો. અત્યાર સુધી પોલીસે કુલ 2,44,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં એક એની ઓટો રિક્ષા પણ છે. આ ઉપરાંત એક મંગળસૂત્ર, પછી સોનાનું લોકેટ અને એક સોનાની ચેઇન, આ ત્રણ વસ્તુ પોલીસને મળી છે, જે ઘરેણાની કિંમત 1,60,000ની આસપાસ થાય છે અને કુલ મુદ્દામાલ 2,44,000નો છે.